Unit number 1, read 1, The Journey of My Life. Here on page number 2, scene 3. ત્રીજા સીનમાં અરુણિમા સિન્હા કંઈક આવું કહે છે, હાઉ શી અંડરવેન્ટ ટ્રેનિંગ એ લખે છે, કહે છે, બતાવે છે આપણને કે અંડરવેન્ટ ટ્રેનિંગ તાલીમ કેવી રીતે લીધી. એઝ અ માઉન્ટેનિયર, એક પર્વતારોહકની તાલીમ એ કઈ રીતે લે છે એની વાત આ સીનમાં કરે છે. હાઉ શી વોઝ એન્કરેજ્ડ બાય બચેન્દ્રી પાલ, બચેન્દ્રી પાલ એને કેવી રીતે પ્રોત્સાહન આપે છે એની વાત કરે છે. લેટ્સ રીડ. On 28th February, 28 February 2012, almost a year after I was pushed out of the train, ટ્રેનમાંથી ફેંકી દીધા પછી એક વર્ષ પછી 2011 એપ્રિલમાં એને ફેંકી દીધેલી, લગભગ એક વર્ષ પછી I set out નીકળું, બહાર નીકળે છે, તૈયારી કરે છે, for the training institute set up by Bachendri Pal near Uttarkasi. Near Uttarkasi, Bachendri Pal set up an institute. ઉત્તરકાશી પાસે બચેન્દ્રી પાલે એક ઇન્સ્ટિટ્યૂટની સ્થાપના કરેલી જ્યાં માઉન્ટેનિયર્સ પર્વતારોહકો તાલીમ લે. એન્ડ અરુણિમા સિન્હા ગોટ એડમિશન દેર, ત્યાં તાલીમ લેવા માટે એડમિશન દાખલ થઈ, તાલીમ લેવાની. I called Bachendri Pal to tell her that we had reached Uttarkasi and that reaching Uttarkasi પહોંચીને અરુણિમા સિન્હા બચેન્દ્રી પાલને ફોન કરે, કોલ્ડ અપ, ફોન કરે છે, જણાવે છે that we had reached Uttarkasi પહોંચી ગયેલા છે. She was surprised. Bachendri Pal was really surprised. આ સાંભળીને અરુણિમા સિન્હા ઉત્તરકાશી પહોંચી ગયેલી છે ટ્રેનિંગ માટે, તાલીમ માટે. She was surprised. After this, my confidence skyrocketed. અને જ્યારે બચેન્દ્રી પાલને નવાઈ લાગે કે આ ઉત્તરકાશી પહોંચી ગઈ, આ છોકરી ખરેખર માઉન્ટ એવરેસ્ટ સર કરી શકે એવું લાગે છે. અને આવું જણાવતા અરુણિમા સિન્હા ખરેખર આનંદિત થાય અને આનંદિત નહીં એનો કોન્ફિડન્સ વધે. My confidence skyrocketed. Bachendri Pal always pumped fresh confidence in me. Bachendri Pal always pumped up, push up, પંપ કરી આપે, ફૂલાઈ આપે, આપી દે ફ્રેશ કોન્ફિડન્સ, નવો રીતે એને આત્મવિશ્વાસમાં વધારો કરી આપે. અને કહે છે અહીંયા અરુણિમા, યુ આર ફાર બેટર દેન અધર્સ. બચેન્દ્રી પાલ અરુણિમા સિન્હાને કહે છે યુ આર ફાર બેટર દેન અધર્સ, બીજા બધા કરતા ઘણી સારી છે. અધર્સ ક્લાઇમ્બર્સ, અધર માઉન્ટેનિયર્સ, બીજા બધા પર્વતારોહક કરતા અરુણિમા સિન્હા ફાર બેટર, ઘણી સારી છે. These people seem to be suffering from handicap, not you, the other climbers, the other mountaineers, બીજા બધા પર્વતારોહકો. They seem to be handicapped. એ લોકો બધા હેન્ડીકેપ, અપંગ લાગે. Not you, અરુણિમા સિન્હાને. I am proud of you, should say. પણ કહેતે પછી આગળ વધે અને કહે I am proud of you. ખરેખર મને ગર્વ છે તારી રીતે. Though you are handicapped without one leg, let's say half leg, અડધો પગ નથી અથવા એક પગ નથી, and still you climb ઉત્તરકાશી so speedily. અને એ ખરેખર આનંદિત થાય, પ્રાઉડ છે, મને તારા પર ગર્વ છે. But before Everest expedition, એવરેસ્ટના પ્રવાસ પહેલા you will have to prove yourself. So Arunima Sinha had to prove herself that she was a competent mountaineer, એક કાબેલ માઉન્ટેનિયર છે એવું જણાવવું પડે, એવું બતાવવું પડે, સાબિત કરવું પડે. માઉન્ટ એવરેસ્ટ આપણે જાણીએ છીએ નેપાળ અને ચીનની બોર્ડર પર છે, એટલે ભારતમાં રહીને થોડીક તાલીમ લેવાની, પછી માઉન્ટ એવરેસ્ટ સર કરવા જવાનું. If you climb 21,798 feet high Mount Chamsar Kardi, 21,798 feet, આ પહાડ જો સર કરે તો, that is in Ladakh, you will be on your way to Everest. આ પહાડ સર કરે તો she would prove herself a competent mountaineer, એક કાબેલ માઉન્ટેનિયર પર્વતારોહક સાબિત કરે, and clean her
વે ફોર ધી એવરેસ્ટ, અને એવરેસ્ટનો રસ્તો ચોખ્ખો કરે, એવરેસ્ટ ત્યારે જવાય. I successfully completed that expedition. આ પ્રવાસ ચામસર કાપની 21,798 feet successfully એ આગળ વધે છે, કમ્પ્લીટ કરે છે. By the time we reached the base camp situated at 18,000 feet, 16 of the 19 members of the team had retired. So it is on 21,798 and the base camp 18,000 feet. આ બેઝ કેમ્પ જ્યાં તમે રોકાઈ શકો, ઉપર જવાનું 21,798 ફૂટ, પાછા પરત અહીંયા બેઝ કેમ્પ પર બધી સગવડ હોય. 21,798 આ ઉપર પીક ટોચ પર કોઈ સગવડ હોતી નથી. બેઝ કેમ્પમાં બધી સગવડ હોય છે. Okay, when they reached base camp 18,000 feet, nearly 16 of 19 members, 19 સભ્યોમાંના 16 તો રિટાયર થઈ 18,000 ફૂટ પર, બાકી બચે 3 members and one of them, અને આ 3 મેમ્બરમાં બાકી એક એટલે આપણી અરુણિમા સિન્હા. Bachendri Pal greeted me at the base camp here. Base camp, Bachendri Pal greeted, એનું અભિવાદન કરે, વેલકમ કરે. મેરી શેરની, she would say, કહેતી મેરી શેરની, અરુણિમા સિન્હાને મેરી શેરની કહે છે બચેન્દ્રી પાલ. જબकि अदर जो ट्रू एंड फॉल्स में पूछाय. She said and took me in her warm embrace. અને ભેટી પડે બચેન્દ્રી પાલ અરુણિમા સિન્હાને ભેટી પડે. In the evening, Bachendri Pal announced that સાંજે જાહેર કરે, બેઝ કેમ્પ પાસે જ જાહેર કરે that I was finally ready for Everest, and she would say, અને કહેતી અરુણિમા સિન્હા was ready for Mount Everest. She also assured me that Bachendri Pal પાછી ખાતરી કરાવે, she would talk to the officials of Tata Steel for sponsoring my Everest dream. અને અરુણિમા સિન્હાનું સ્વપ્ન પૂરું કરવા માટે she would talk to Tata Steel. Tata Steel કંપની જે કેટલાક પૈસા ખાસ સમાજ સેવામાં લગાવે, કંપનીના કેટલાક રૂલ્સ હોય, સમાજ પાસેથી કમાયેલા હોય એટલે સમાજને થોડુંક આપવાનું હોય. અને અરુણિમા સિન્હાને જે ખર્ચો સ્પોન્સર કરશે ટાટા સ્ટીલ, એવું વાત કરશે બચેન્દ્રી પાલ કહે છે. કે માઉન્ટ એવરેસ્ટ જવાનો એટલે ખર્ચો થાય, મફતમાં નહીં જવા દે. નેપાળ ગવર્મેન્ટ એના માટે પૈસા વસૂલ કરે.